તમારી કારનું જે પેટ્રોલ ટેન્કનું કેપ છે એ પણ આ અવાજ તો કરતું જ હશે. તો અવાજ શેના માટે છે અને શું કામ આવે છે આવો તમને બતાવો. એક મેકેનિઝમ છે જે ગેસ્કેટને કમ્પ્રેસ કરવા માટે બનાવ્યું છે સો દેટ તમારું જે ફ્યુલ ટેન્ક છે એના અંદર પ્રેશર મેન્ટેન રહે અને જે અંદર વેપર્સ નીકળે છે એ બહાર એમિશન ના થઈ શકે, બહાર નીકળી ના શકે. સો અગર તમારી ગાડીમાં તમે આ કેપ ફેરવો છો અને ક્લિકિંગ સાઉન્ડ નથી આવતું, દેટ મીન્સ કે યા તો ગાસ્કેટ ખરાબ થઈ ગઈ છે યા તો તમારું જે કેપ છે એ ડેમેજ થઈ ગયું છે અને એના કારણે તમારું ફ્યુલ લીકેજ થઈ શકે છે યા પછી ચેક એન્જિન લાઇટની પ્રોબ્લેમ આવી શકે છે. સો મેક શ્યોર જ્યારે નેક્સ્ટ ટાઈમ તમે પેટ્રોલ પુરાવો તો આ જે ક્લિકિંગ સાઉન્ડ છે મિનિમમ 3 થી 5 વખત તો આવે. અને આવી જ રીતે તમારી કારને થોડી વધારે સારી રીતે જાણવા માટે ફોલો કરો ઓટોમેરાકીને.